હેલો મિત્રો, રીટા લાલનની સાથે આજે આપણે જાણીશું શરદ ઋતુના ખાનપીણ. જે આપણે કાલે જોયું હતું, શરદ ઋતુ છે એ બીમારીઓનું ઘર છે. તો ચાલો આપણે આપણી જાતને તૈયાર કરીએ અને નિરોગી રહીએ. તો શરૂઆત કરીશું આપણે અર્લી મોર્નિંગ સવારથી. સવારમાં જ્યારે ઉઠો ત્યારે પાણી આપણે પીએ છીએ તો એ આપણે તાંબાના લોટામાં પીશું અથવા ચાંદીના વાસણમાં. રાત્રે ચાંદીના અથવા તાંબાના વાસણમાં પાણી ભરીને રાખવાનું અને સવારે અર્લી મોર્નિંગ એને પી જવાનું. પછી છે ફ્રૂટ્સ. આપણે શરૂઆત આપણા ડેની ફ્રૂટ્સથી કરશું. તો એમાં તમે ફ્રેશ ફ્રૂટ લઈ શકો છો અથવા તો ડ્રાય ફ્રૂટ્સ. એમાં બી ફ્રૂટ્સ લેવાના જરૂરી છે, નટ્સ નહીં. તો એમાં ખાસ કરીને દ્રાક્ષને તમે રાતના પલાળીને રાખો અને એ સવારે ખૂબ ચાવીને ખાવાથી ખૂબ જ ઠંડક મળે છે અને આ ઋતુમાં તમને રોગ પ્રતિકારક શક્તિ પણ મળશે અને તમારી સ્કિન પણ સારી રહેશે. તો એ ખાધા પછી તમે કોઈ પણ ફ્રેશ ફ્રૂટ્સ ખાઈ શકો છો અથવા તો ફ્રેશ જ્યુસ, કોઈ પણ જ્યુસ પણ તમે લઈ શકો છો. નારિયેળ પાણી લઈ શકો છો, તખમરિયા પલાળીને લઈ શકો છો. તો આવા ઠંડાઈના ઉપાય તમે કરી શકો છો. દિવસ દરમિયાનના ભોજનમાં તમે શાંતિથી આરામથી ખાવાનું, ધીરે ધીરે ખાવાનું, ખૂબ ચાવીને ખાઓ જેથી કરીને તમારો ખોરાક પચી જાય. એમાં પણ તમે અલગ અલગ દાળો લઈ શકો છો. એમાં મગની ફોતરાવાળી દાળ ખાસ કરીને, તો એ ડાયજેશન માટે ખૂબ જ જરૂરી છે. તો આપણે દિવસ દરમિયાન આપણા ભોજનમાં એને પ્રમુખ સ્થાન આપશું. પછી આપણે એમાં દૂધ, દહીં, ઘી, માખણ અને સાકર એનો પણ આપણે ખાસ ઉપયોગ રાખવાનો છે. તો આ ઋતુમાં એ ખાવાથી ઠંડક મળે છે અને આપણે શ્રીખંડ પણ વાપરી શકીએ છીએ. તો જરૂરથી એનો ઉપયોગ કરજો. અને આપણે દૂધ અને પૌવા તો ભૂલાય જ નહીં, તો એને તો ખાસ ધ્યાન આપજો. પણ ખાલી શરદ પૂનમની રાતના નહીં, આ પૂર્ણ શરદ ઋતુમાં તમે એનો યુઝ કરજો તો જેથી તમને ખૂબ જ શીતળતા અને એનર્જી મળશે. અને હા, તળેલા અને ભારે ખોરાક આપણે ન લેવા જોઈએ. આ સિઝનમાં મળતા બધા જ સિઝનલ ફ્રૂટ્સ તમે લઈ શકો છો. ખાસ કરીને વેજીટેબલ્સમાં તમે ગાજર અને મૂળાનો ઉપયોગ કરજો તો એનાથી પણ તમને ખૂબ જ ફાયદો થશે. અને હા, આમળાની સાથે સાકર ભેળવીને વાપરી શકાય છે જે આપણને એસિડિટીમાં આરામ આપે છે. તો એ પણ આપણે યુઝ કરવાનું છે. એવી રીતે જ ઘણી બધી હજી એવી ટિપ્સ છે. તો આપણે છાશમાં જીરું નાખીને પી શકીએ છીએ. છાશ પણ ખૂબ જ ઠંડક આપે છે. તો આ બધું આપણે ધીરે ધીરે આપણા ભોજનમાં એને ઇન્ક્લુડ કરવાનું છે અને એને સ્થાન આપવાનું છે. અને આપણે તળેલા ખોરાક તો નહીં જ ખાઈએ, એની આપણે પ્રતિજ્ઞા પણ લઈ લેવાની છે. તો પછી ચાલો આજે આપણે બીજું હજી જોશું, વ્હાઈટ કલરનું ભોપળું જે સાઉથ ઇન્ડિયન લોકો વધારે વાપરે છે. તો એ આપણા ભોજનમાં એને જ્યુસ બનાવીને તમે લઈ શકો છો. ફ્રેશ જ્યુસ આપણે લઈ શકીએ છીએ. ટમેટાનું સૂપ તમે યુઝ કરી શકો છો. તો એવી રીતે આપણે આપણા જીવનમાં અથવા આપણા રોજબરોજમાં એને યુઝ કરો અને તમારી શરીરને એક રોગ પ્રતિકારક તત્વોથી પૂર્ણ રીતે તૈયાર કરો જેથી કરીને કોઈ પણ બાહ્ય તત્વ તમને હેરાન ન કરે અને તમે હૃષ્ટપૃષ્ટ રહો. આ શરદ ઋતુમાં તમારે ખાસ કરીને આપણા શરીરની સંભાળ રાખવાની છે. તો જરૂરથી આ બધી વસ્તુઓ તમે યાદ રાખજો. હરડેને તમે સાકર સાથે ભેળવીને અથવા ગોળ સાથે ભેળવીને ખાઈ શકો છો. અઠવાડિયામાં એક દિવસ કોઈ પણ પેટ સાફ કરવાની તમે ચૂરણ લઈ શકો છો જેથી કરીને તમારું પેટ સાફ રહેશે તો તમને બીમારીઓ નહીં થાય. તો આ બધી વસ્તુઓને ખાસ ધ્યાનમાં રાખજો અને તમારા શરીરની ખૂબ ખૂબ સંભાળ રાખજો. તો ચાલો મળીએ આવતીકાલે. આ ઋતુમાં આપણને પ્રકૃતિ કઈ રીતે સાથ આપે છે તો એ જાણવા માટે આવતીકાલે તમે મારી સાથે પાછા જોડાઈ જજો.